એક દુબઈવાલા બેન આમ છેલ્લે એરપોર્ટ વખતે એમિરેટ્સવાળા જ મૂકવા આવ્યા હતા, રાઈટ? તો એ બેન કે બાપા કોઈ મંત્ર આપો ને, એના મારે 1.25 કરોડ જાપ કરવા છે. 1.25 લાખ, સોરી 1.25 લાખ. તો પછી મેં હું લખી આપું. પરમ કૃપાળુ દેવે બતાવેલ પ્રેમ ભક્તિનો માર્ગ, તેનો મને સદાય આશ્રય રહો. શી ઓલરેડી ફિનિશ્ડ 5,000. હજી ગઈકાલે જ ઈમેલ હતો. શી ઓલરેડી ફિનિશ્ડ 5,000. એમાં એમ કહેતું કે હું એકદમ જુદી વ્યક્તિ જ બની ગઈ છું. પણ પરમ કૃપાળુ દેવ બતાવેલ એવો પ્રેમ ભક્તિ માર્ગનો મને સદાય આશ્રય. નાઉ વોટ ઇઝ ધીસ ભક્તિ માર્ગ? ઇટ્સ વેરી ઇમ્પોર્ટન્ટ. ખાસ કરીને જ્યારે પ્રેમના મહિનામાં છે તો એ સમજવું બહુ જરૂર છે કે ભક્તિ માર્ગને તમે બરાબર સમજ્યા છો. ઇટ્સ નોટ જસ્ટ સિંગિંગ સમ ભજન્સ, ઇટ્સ નોટ preparing for a bhajan, it's not just finishing your savar sadhana kram, all that you must do, but પ્રેમ ભક્તિ કીધી છે. ખાલી ભક્તિ માર્ગ કીધો હોત ને તો બહુ ઇઝી થાત. તો નંબર 1 ભક્તિ માર્ગમાં પ્રીતિ જોઈ છે. પ્રીતિ એટલે એક લાગણીનો પ્રવાહ જોઈ છે. તું એક ભજન કરે કે 1 કલાકની ભક્તિ કરે, લાગણીનો પ્રવાહ એટલી જ તારી ભક્તિ. તારી જીભ ગમે તેટલી ચાલે, દેટ ઇઝ નોટ ભક્તિ. પહેલું છે પ્રીતિ. પણ આ બધી લાગણીઓ બહુ હોય પણ ભરોસો ના હોય તો, ભરોસો ના હોય તો, ઇફ યુ ડોન્ટ ટ્રસ્ટ હિમ, ઇફ યુ ડોન્ટ ટ્રસ્ટ હિઝ વેઝ, ઇફ યુ ડોન્ટ ટ્રસ્ટ હિઝ ટાઈમિંગ્સ, તો આ બધી લાગણી વેડાનું બી કોઈ મતલબ નથી. એટલે પહેલું હતું પ્રીતિ, તો બીજું હતું પ્રતીતિ. પહેલું હતું પ્રીતિ ડેશ લાગણીનો પ્રવાહ, બીજું હતું પ્રતીતિ ભરોસો ડેશ નો વિકલ્પ, નો શંકા. કોઈ શંકા ના હોય પણ શું થશે, કેમ થશે, થશે કે નહીં થશે, એ વિકલ્પ પણ તારી પ્રેમને ખલાસ કરી નાખશે. એટલે પ્રીતિ લાગણીનો પ્રવાહ, પ્રતીતિ દ્રઢ ભરોસો. આ 2 પ આવે ને પછી એક ત્રીજા પની જરૂર છે, અને એ ત્રીજો પ છે પ્રણતિ. પ્રણતિ કોન્ટેક્સ્ચ્યુઅલ મિનિંગ ટ્રાય કરો સમજવાનું. પ્રણામ, પ્રણતિ. સો ભક્તિ માર્ગમાં છે ને 2 ચીજો હોય, આશ્રય અને આંસુ. આ 2 તમારી પાસે હોય તો નિત્યક્રમની જરૂર નથી, કરજો, પણ જરૂર નથી. સો વન્સ અ પર્સન વોઝ આસ્કિંગ મી કે કોઈક કે સંત પ્રત્યે બહુ પ્રેમ બહુમાન હોય પણ આજ મારા સદગુરુ છે એવું બાપા કેવી રીતે નક્કી થાય? મેં એટલું કીધું, જેને જોઈને, જેના દર્શન કરવાથી તમારી સવારની ભક્તિ થઈ ગઈ એવું તમને લાગે એ તમારા સદગુરુ. હવે આને તમે રોંગલી લેજો કે સવાર સાંજ 2 વાર દર્શન કરી લેવાના એમ. જેના દર્શન કરવાથી તમને થાય કે 700 શ્લોકનું ગીતા પારાયણ થઈ ગયું મારે, એવો એક હાશ, એક સંતોષ અનુભવાય. That's your સદગુરુ. Now start. સો અનન્ય શરણ, કે જે જ્ઞાન માટે બી મને બધું જ મળી ગયું, પ્રેરણા માટે પણ મને હવે કશે દુનિયા. આજ તો પેલા 4 ભક્ત રત્નોમાં હતું. કેમ ભક્ત તો આપણે પણ છીએ, પણ આપણી પાછળ રત્ન શબ્દ નથી, કારણ કે અનન્યતા નથી. ધર્મના નામે પણ વ્યભિચાર, ધર્મના નામે બી, because basically that strong મુમુક્ષુતા જ નથી. સો he asked કે વોટ ઇઝ અનન્યતા? મેં કીધું જો પોતાનો આગ્રહ નહીં, બીજાની નિંદા નહીં, અને એક ચરણોમાં પડ્યો રહે, આ અનન્યતા છે. અને આ અનન્ય શરણ અને અખંડ સ્મરણ. અનન્ય શરણ એટલે આશ્રય, અખંડ સ્મરણ એટલે આંસુ. અખંડ સ્મરણ કરી જુઓ તો બહુ રડવું પડશે. અને આ ભક્તિ માર્ગ છે. સો યુ અન્ડરસ્ટુડ? પ્રીતિ, પ્રતીતિ, પ્રીતિ લાગણી, પ્રતીતિ ભરોસો, પ્રણતિ અનન્યતા, અનન્ય શરણ, અને ચોથું છે પ્રપત્તિ. પ્રપત્તિ એટલે ભાવથી સમર્પણ. એ નહીં એની આજ્ઞા. હવે હું એમની આજ્ઞામાં, એમના ચરણે હાથ મૂકીને જે વ્રત નિયમ લીધા હોય એને વફાદાર રહીશ, એમાં હું મારી ભક્તિ સમજું છું. સો ધીસ પ્રપત્તિ ઇઝ ક્વાઇટ ડિફિકલ્ટ, બિકોઝ એ બધા જ તમારા રાગ, પ્રશસ્ત રાગ કે અપ્રશસ્ત રાગ, બધા ખાઈ જશે.
પ્રશસ્ત રાગ બી ખાઈ જશે અને ગુડનો વિતરાગત થવું છે એ છૂટું. તો પ્રીતિ પ્રપત્તિ, આ પ્રપત્તિ એવી ચીજ છે કે જ્ઞાની કહે છે કે રિચ્યુઅલ્સ અને શરણાગતિનો ભાવ એ બે વચ્ચે ચૂઝ કરવાનું હોય ને તો તું શરણાગતિનો ભાવ ચૂઝ કરજે. પેલો સર્વન્ટ લઈ જાય છે એના માલિકના છોકરાને નદી કિનારે એને સ્વિમ કરવું હતું, એને થાય કે એ નાય છે એટલી વારમાં હું કપડાં ધોઉં, અને કપડાં ધોવા ગયો પેલો તનાઈ ગયો. એનો બાપ કે ગાંડા કપડાનું ધ્યાન રાખવાનું કે છોકરાનું, એ નિત્યક્રમનું ધ્યાન રાખવાનું કે શરણાગતિના ભાવનું ધ્યાન રાખવાનું. આટલી હદનો આ શરણાગતિના ભાવનો મહિમા તારા રિચ્યુઅલ્સ કરતાં બી ઉપર. એટલે તારો ભાવ પ્રીતિ પ્રણતિ સો બ્યુટિફુલ, અનન્ય શરણ. આપણે તો બધું જ પ્રાપ્ત થયું છે, ખાલી પ્રાપ્તની વેલ્યુ નથી એટલું જ. આટલી ટેકનિકલ વાત કરવાની હોય, આત્મા છે અને અર્થક્રિયા સંપન્ન છે અને પરમાર્થને અનુપચરિત વ્યવહારના, આ બધું તો ભેજામાં જાય ને એવી ચીજો. તો કે આ કાંઈ નહીં સમજાય ને તો પેલું મથાલાનું 2 વાર બોલશે, સ્ટાર્ટિંગમાં ને એન્ડમાં. એટલે 6 પદના પત્રનું એન્ડ નમસ્કાર હોતી નથી. અનન્ય શરણના આપણા રહેવાસી સદગુરુએ પાછું બોલવાનું, કારણ કે અનન્યતા જ્યાં સુધી નહીં આવે તારી ભક્તિની. આ પ્રેમના દિવસમાં ખાલી પ્રેમ ઇઝ નોટ ઇમ્પોર્ટન્ટ, પ્રેમ સાથે પ્રણતિ ને પ્રપત્તિ બી હોય તો જ એ પ્રેમની એક તાકાત છે જે તને ભક્ત રત્ન બનાવે. અને કોને ભગવાન બનવું છે? ભક્ત રત્ન બની એટલે આપણી તો યાત્રા સમાપ્ત. પછી જે ભગવાન આપે એ પ્રસાદી, એ આપ સમાન બી કરે તો એ પ્રસાદી. રાજુ કે મારે તો તારી સાથે નિરંતર રહેવું હતું એટલે મેં દીક્ષા લીધી છે. તો એમ કે નહીં, તું પહેલાં જઈને મારી સીટ રાખ, હું પછી આવીશ, મારે હજી જગ કલ્યાણ કરવાનું. તો રાજુ પહેલાં મોક્ષે ગઈ, બાજુમાં સીટ રાખીને એમના. તો કે આ પ્રસાદી, પણ મારે તો તારી સાથે સતત રહેવું છે, પત્ની તરીકે નહીં રહી તો હવે સાધ્વી બનીશું. શી વેટેડ એન્ડ વેટેડ ફોર 54 days. નેમનાથ ભગવાન દીક્ષા લીધી, પણ જ્યાં સુધી કેવલ જ્ઞાન ન પામે ત્યાં સુધી કોઈને દીક્ષા આપતા નહોતા. તીર્થની સ્થાપના જ ન થાય. એટલે શી વેટેડ ઇન દ્વારિકા, કૃષ્ણની સાથે એ મહેલમાં. કારણ કે હું તો પત્ની થઈ ચૂકી છું, એટલે એને ભલે મારી સાથે હસ્તમેલાપ ના કર્યા હોય, એને દીક્ષા લઈ લીધી, તો એને છોડી દીધું એનું ઘર અને દ્વારિકા જઈને રહી, તપસ્વી જીવન જીવી. અને 54 દિવસ અંતે જેવી ખબર પડી કે રૈવતગીરી ઉપર, ગિરનાર તીર્થ ઉપર પ્રભુ અરિષ્ટ નેમીને કેવલ જ્ઞાન ઉત્પન્ન થઈ અને સમવસન રચાયું, તો આખું યાદવ કુલ વાંધવા ગયું, એ પણ ગઈ. અને એમાં પહેલી જ દેશનામાં ઊભી થઈને કે દીક્ષા આપ. હજારો સ્ત્રીઓ સાથે, કારણ કે રોગ જ કન્ટેજિયસ નથી, પ્રેમ પણ એટલો જ કન્ટેજિયસ. એક માત્ર ભગવાન મહાવીરે એકલા દીક્ષા લીધી, બાકી બધા તીર્થંકરોએ હજારો સાથે દીક્ષા લીધી. એને ભાઈ નેમિનાથ ભગવાન 1000 સાથે દીક્ષા લીધી. એના ભાઈઓ, કૃષ્ણના દીકરાઓ, એમના એટલા બધા સાથે 1000 સાથે દીક્ષા લીધી. સી ધીસ ઇઝ સો નિર્મલતા બહુ મહત્વની છે જે શરણાગતિ આપશે. સી યુ નો, આઈ રાઇટ મોર્નિંગ ઇવનિંગ, આઈ રાઇટ માય ઉદ્ઘોષ. સો 31 સવારના અહીંયા સત્સંગ કર્યો, મારે 5 વાગે એરપોર્ટ માટે ભાગવાનું હતું, અમારી 8 વાગ્યાની ફ્લાઇટ હતી. અને પછી મસ્કટ દેખાતું હતું એટલે હવે પ્લેન લેન્ડ થવાનું હતું, ઇટ આઈ કુડ ઓલરેડી સી. અને સડનલી મને અંતરમાં કંઈ સ્ફૂર્યું, એટલે મેં તો મારી નોટબુક કાઢી લખવા માટે. પહેલે એ રસ્તો કે સર નાવ યુ હેવ ટુ પેક અપ. મેં કીધું નો, ઇટ્સ વેરી અર્જન્ટ, વેરી અર્જન્ટ. એ ભાવ ચાલ્યો જાય ને એની પહેલાં લખી દેવું છે. સો ઓફકોર્સ ટેબલ વેબલ તો ફોલ્ડ કરવું પડ્યું, પણ દેન આઈ રોટ ઇટ ઓન માય લેપ, સો દેટ આઈ વોન્ટ ટુ શેર વિથ યુ. તમને ખબર છે 2012માં આપણે શાંત સુધારસ લીધી, અને પર્યુષણમાં મૈત્રી પ્રમોદ કરુણામાં, અને 4 સેશન આઈ ટેકન ઓન એવરી ભાવના એન્ડ સમથિંગ લાઈક દેટ, 3 સેશન કે 4 સેશન ને એવું. તો ભક્તિ માર્ગમાં મૈત્રી પ્રમોદ કરુણા માધ્યસ્થતા શું છે એ મેં લખ્યું ત્યારે. યુ સો મી રાઇટિંગ. સો મૈત્રી ભક્તિ માર્ગની દ્રષ્ટિએ ભગવાનમાં જેને પ્રેમ છે, જેને ગુરુનો રાજીપો પ્રાપ્ત કર્યો છે, એની સાથે ફ્રેન્ડશિપ રાખવી તે મૈત્રી. મારામાં એની ખામી છે, હજી મેં રાજીપો પ્રાપ્ત કર્યો નથી, પણ આને પ્રાપ્ત કર્યો છે, તો જેટલું બને એની સાથે હું ફ્રેન્ડશિપ, મિત્રતા, મૈત્રી રાખું. એ ભક્તિ માર્ગની મૈત્રી ભાવના. ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલ સેમ ના પણ હોય,
ફાઇનાન્શિયલ લેવલ સેમ ના પણ હોય, એક્સપોઝર કે એજ્યુકેશનનો લેવલ સેમ ના હોય, એન્ડ ઇટ્સ લિટલ ડિફિકલ્ટ. એકદમ પેલો ઘાટકો પરનો કોઈ આવી જાય અને આપણે એની સાથે આમ મેચ થવાનું હોય, ડિફિકલ્ટ પડી જાય. પણ એનામાં જો પ્રભુ પ્રેમ છે, જો એને ગુરુનો રાજીપો પ્રાપ્ત કર્યો હોય, તો બીજી બધી મૈત્રી એ મારી મનની ચોઈસ છે, આ મારા આત્માની ચોઈસ છે. પ્રમોદ, નાવ યુ નો, જેને ગુરુનો રાજીપો પ્રાપ્ત કર્યો છે એના ગુણગ્રામમાં રહેવું તે પ્રમોદ. સી પહેલાં તમને ઈર્ષ્યા ઉત્પન્ન થશે, અહંકાર ઉત્પન્ન થશે, જે ચારિત્ર મોજન્ય વિકારો છે. એટલે તમને મન નહીં થાય, તરત દર્શનમાં મદદે આવશે તમારી. કારણ કે કોઈ રાજીપો પ્રાપ્ત કરે ને એના તમને ગુણગ્રામ કરવાના મન ન થાય ને, એટલે દર્શન મોહ આવીને એ વિકારને સ્થિર કેવી રીતે કરે? નહીં તો તમને ખેદ થશે કે મારા કરતાં રાજીપો પ્રાપ્ત કર્યો ને મને એનો પ્રમોદ નથી જાગતું, એના માટે અનુમોદનનો ભાવ નથી જાગતો, એટલે આ વિકાર સ્થિર કેવી રીતે રહે? કારણ કે તમને ખેદ આવે તો વિકાર લંગડો બની જાય. એટલે દર્શન મોહ આવશે મદદે, એટલે તમારું નુકસાન કરવા માટે. અને કહેશે મને એની આ વાત ગમતી નથી, અનુમોદન કરવા યોગ્ય લાગતી નથી. આ દર્શન મોહનું કામ. પણ આમ આખું ગામ એના વખાણ કરે ને તમે ન કરે તો પાછો તમને ખેદ થાય, એટલે દર્શન મોહ તીવ્ર ઉદય થશે કે મને તો એનામાં દોષ દેખાય છે. જો રાજીપો પ્રાપ્ત કર્યો એટલે સર્વજ્ઞ નથી થયો. તમે વિતરાગતા એક્સપેક્ટ નહીં કરતા. ભક્તિ પણ ગુરુની બે પ્રકારની હોય, એક દેવેન્દ્ર ભક્તિ, એક મુનિન્દ્ર ભક્તિ. જ્યારે જિનેશ્વર ભગવાનની ભક્તિ થાય તો એક દેવેન્દ્ર ભક્તિ છે. શકેન્દ્રને એવા જ ભાવ થાય કે હું મોટું સમોસરણ રચું, ઘણા જન લાભ પામે, ઘણા જન મારા ભગવાનના શરણે આવે, એની ભક્તિ આ છે. અને મુનિન્દ્રની ભક્તિ છે કે હું મારામાં સમાઈ જાઉં, વિરક્ત થઈ જાઉં. પણ આ બંને ભક્તિ જ્ઞાનીને માન્ય છે. હું ઊંચી નીચી નથી કહેતો, એ તો ફેર છે જ, પણ એક પ્રભાવનાની ફિલિંગ, એક સાધનાની ફિલિંગ તને માન્ય નથી, કારણ કે તને દર્શન મોહનો ઉદય છે. એટલે તને એ પ્રભાવના કરતો હોય તો એને સાધક ભાવ નથી, એ સાધના કરતો હોય તો કે એને ગુરુ ભક્તિ જ નથી, એ ફેલાવો કરતો નથી. આ દર્શન મોહનું કામ, એની ચુંગલ. કારણ કે તમે અનુમોદન ન કરો, દુનિયા અનુમોદન કરે એનું, અને તમે ન કરો એટલે તમને ખેદ થાય. એટલે દર્શન મોહ કે ખેદ નહીં કર, હું તારું મગજ ફેરવું નાખું છું, તું એનામાં દોષ જોવાનું શરૂ કર. પણ એના દોષ જુઓ ને અને તમને એમ થાય કે પણ હું મારા ક્યાં ઠેકાણા છે, એટલે દર્શન મોહનો ઓર તીવ્ર ઉદય થશે ને તારા દોષો તને નહીં દેખાય. તો જ પર દોષ આપણે શાંતિથી જોઈ શકીએ ને. જો સાથે સાથે અરે હું પારકા બૈરા સાથે એકાંતમાં વાત કરું છું, એની પતિની સંમતિ વિના કરું, મારા જેવો પાપી કોણ, આવું કોઈક વિકલ્પ આવી ગયો તો તમે પહેલાંના દોષ નહીં જોઈ શકો, તમને તમારા ઉપર જ ફોકસ. એટલે દર્શન મોહનું કામ એ છે કી હોલ પરસેપ્શન કરી દેવાનું, તારા દોષો બધા ભૂલાવી કાઢવાના, અને એના થોડા નાના નાના દોષ બી એટલા હાઇલાઇટ કરવાના કે જેથી તને એના માટે અનુમોદન નહીં થાય, પ્રમોદ નહીં થાય, ઈર્ષ્યા રહે, અહંકાર રહે, અને તું ડૂબતો જાય. આ ભક્તિ માર્ગનો પ્રમોદ. કારણ કે આ જે પ્રમોદ છે ને તે તારા બાજુવાળા માટે જ કરવાનો છે. તારે 24 તીર્થંકર માટે કોઈ પ્રોબ્લેમ જ નથી, તારા કૃપાદેવ માટે કોઈ પ્રોબ્લેમ જ નથી, હી ઇઝ ધી બેસ્ટ. પણ તારા બાજુવાળાની કર, બાજુવાળા ગ્રુપનું કર. ગઈકાલ કે પરમ દિવસ ગ્રુપનું કરીને દેખાડ. હો સરસ ભક્તિ કરી. એ લોકો પાસે સિંગર્સ બી નથી, આવા બધા શું કહેવાય આ લોકો ધુરંધર આવા નથી, તો બી એ લોકો એ કેવી ભક્તિ કરીને જો એટલે ખબર પડશે. સડનલી પેલું ભૂત આવીને કોમ્પિટિટિવ બનાવી દેશે. કોમ્પિટિટિવ રહે પણ પ્રમોદ માટે જ, ઈર્ષ્યા માટે નહીં. કંઈ દેખાય તો સારું સારું કહે કે આવું આપણે કેમ ના સૂઝ્યું, આવું આપણે કેમ ના કર્યું વગેરે. પણ જિનેન્દ્રની ભક્તિ દેવેન્દ્ર રૂપે બી થાય ને મુનિન્દ્ર રૂપે બી થાય. તને કેમ એક જ સ્વીકાર છે? કારણ કે તને દર્શન મોહનો ઉદય છે, એટલે તારું જોવાનું જ નીચું થઈ જાય. એકાંત આગ્રહ જેને કહેવાય ને, એકાંત મિથ્યાત્વ એ તારામાં ઘૂસે છે. આ બધાના કારણે પ્રમોદ થતો નથી. તો મૈત્રી એટલે જેને ગુરુનો રાજીપો પ્રાપ્ત કર્યો છે એની ફ્રેન્ડશિપ. અને પ્રમોદ એટલે એના ગુણગ્રામ, કે ભગવાનના ગુણગ્રામ. કૃપાળુદેવે કીધું કે ભગવાનના શું ગુણગ્રામ કરીએ, ભગવાનનું દાસત્વ જેને આટલું પ્રિય છે એવાના ચરણ પૂજન કરવાનું અમને વધારે ભાવ છે. એ બધા તો પૂર્ણ છે, વિતરાગી છે, પણ જે હજી રાગી છે ને એને સમસ્ત રાગ
ખાલી પ્રભુ ચરણમાં અર્પણ, એને બીજું કાંઈ સૂચતું નથી, એવાના ગુણગ્રામ. આ ક્રાંતિ હતી. મેં જ્યારે આ પત્ર પહેલી વાર વાંચ્યો મારે ચક્કર આવી ગયા. ભગવાનના જ ગુણગ્રામ થાય ને. દેટ વોઝ ટોટ ટુ અસ ફ્રોમ બર્થ કે 24 તીર્થંકર બસ. પણ તીર્થંકરની ભક્તિ કરનાર સુલસા અને ચંદન બાલા અને આ બધા જોઈને હરખ થાય, આંખમાં આંસુ આવે, મને હો. આ તો કૃપાદેવે જ શીખાવી. અને એનાથી જે શુદ્ધિ થઈ ને તો ભગવાનની વધારે નિકટ આવ્યો એવું લાગ્યું. એટલે આઈ ફીલ ઇટ ઇઝ વર્થ ઇટ. ત્રીજું, જે નાદાન છે, જે અભક્ત છે, જેની પાસે પૈસા છે, પાવર છે, સીઈઓ છે, એફઈઓ છે, ડીઈઓ છે, જે બી હોય, પણ જેની પાસે પ્રભુ પ્રેમ નથી, એની દયા ખાવ, ક્રિટિસાઇઝ નહીં કરો. કે આટલો હોશિયાર છે, એને જો કોઈ સદગુરુ મળી જાય ને તો એનું કામ થઈ જાય. આટલો ઇમોશનલ છે, પણ એને એક સાચો પુરુષ મળી જાય, એનું શરણ મળી જાય તો કામ કરી જાય. પણ એ સંસારની લપમાં જ અટકેલો છે અને આયુષ્ય તો ધીમે ધીમે પૂરું થતું જાય. અને લાસ્ટ, ઉપેક્ષા કે મધ્યસ્થતા. એટલે જે વેરી છે, જે માત્ર ભક્તિ ધર્મની ક્રિટિસાઇઝ જ કરવા ઈચ્છે છે, એની ઉપેક્ષા કરો, એના ખુલાસા પણ નહીં કરો. બિકોઝ ઇટ્સ ટાઈમ વેસ્ટ. એ વેરી છે. એ જિજ્ઞાસુ હોય તો 8 કલાકનો સેશન લે, પણ જે વેરી છે તેને ઉપેક્ષા કરો. મીરાએ બહુ સુંદર કીધું, કૂતરા ભસે તેમાં હાથીને શું થાય? એ ડોલતો મોલતો મસ્ત રીતે નીકળી જાય, પેલા ભસ્યા કરે. આપણે કંઈ એકદમ નિંદાના ભાવથી હું કૂતરા નથી બોલતો, હું એટલું ગૌણ કરતાં તમારું મન રેડી હોય. એટલે વેરીની ઉપેક્ષા કરો. મૈત્રી, પ્રમોદ, કરુણા, માધ્યસ.